આજે હું એક સરસ મજાની એક્શન કરું છું. એ એક્શન પરથી તમારે મને કહેવાનું છે કે તે કયું પક્ષી છે. બરાબર? ચી ચી ચી. કયું પક્ષી છે? ચકલી. તો આજે હું તમને ચક્કીબેનની સરસ મજાની વાર્તા કહેવાની છું. તમારે સાંભળવી છે ને વાર્તા? તો થઈ જાઓ તૈયાર. એક મોટું જંગલ હતું. જંગલમાં ઘણા બધા પંખીઓ રહેતા હતા. તેમાં એક ચક્કીબેન પણ રહેતા હતા. ચક્કીબેન તો રોજ જંગલમાં આમ તેમ ફરે. તેમને તો ફરવાનો ખૂબ જ શોખ. એક દિવસ તેમને રાજાના ઘરે જવાનું મન થયું. એટલે ચક્કીબેન તો નીકળ્યા રાજાના ઘરે જવા. જતા જતા રસ્તામાં તેમને મોરભાઈ મળ્યા. મોરભાઈ ચક્કીબેનને કહ્યું, ચક્કીબેન ચક્કીબેન ક્યાં જાઓ છો? એટલે ચક્કીબેને કહ્યું, રાજાના ઘરે જાવા જી, દાડમના દાણા ખાવા જી, ફૂવા રામા નાવા જી, રાજાની ગાદીએ બેસવા જી. એટલે મોરભાઈ તો ખૂબ ખુશ થઈ ગયા. અરે અરે ચક્કીબેન, તમે રાજાના ઘરે જાઓ છો, તો મારું એક કામ કરશો? ચક્કીબેને કહ્યું, બોલો શું કામ છે? મોરે કહ્યું, મારું આ પીછું તમે રાજાજીને આપી દેશો? ચક્કીબેને કહ્યું, સારું લાવો ત્યારે. એટલે મોરભાઈએ તેનું પીછું ચક્કીબેનને આપી દીધું. પછી ચક્કીબેન તો ઉડતા ઉડતા પાછા આગળ ચાલવા માંડ્યા. એટલે રસ્તામાં તેમને કુકડાભાઈ મળ્યા. કુકડાભાઈ શું કહ્યું ખબર? ઓ ચક્કીબેન ચક્કીબેન, તમે ક્યાં જાઓ છો? એટલે ચક્કીબેને શું કહ્યું ખબર? રાજાના ઘરે જાવા જી, દાડમના દાણા ખાવા જી, ફૂવા રામા નાવા જી, રાજાની ગાદીએ બેસવા જી. એટલે કુકડાભાઈ તો ખૂબ ખુશ થઈ ગયા. અરે અરે ચક્કીબેન, તમે રાજાના ઘરે જાઓ છો, તો મારું એક કામ કરશો? ચક્કીબેને કહ્યું, સારું ત્યારે. કુકડાભાઈ તો એક પીછું આપ્યું અને કહ્યું, આ પીછું તમે રાજાને આપી દેજો. ચક્કીબેને કહ્યું, સારું. ચક્કીબેન તો ઉડતા ઉડતા આગળ વધ્યા. દૂરથી તેમને રાજાનો મહેલ દેખાયો. એટલે ચક્કીબેન તો ખૂબ ખુશ થઈ ગયા. ઉડતા ઉડતા પહોંચી ગયા રાજાના મહેલ પાસે. ત્યાં તો રાજાના મહેલ પાસે ચોકીદાર ઉભો હતો. તેણે ચક્કીબેનને રોક્યા. એ ચક્કીબેન, ક્યાં જાય છે? ઊભી રહે. એટલે ચક્કીબેન તો કહે, હું તો રાજાના ઘરે જાઉં છું. એટલે ચક્કીબેન તો ઉડતા ઉડતા પેલા ચોકીદારના માથા પર બેસી ગયા. ચોકીદાર તો ખૂબ જ ગભરાઈ ગયો. ચક્કીબેન તો ઉડીને પાછા મહેલમાં જતા રહ્યા. મહેલમાં ગયા એટલે તો રાજા અને રાણી સામેથી આવતા હતા. તેમણે કહ્યું, આવો આવો ચક્કીબેન. અને રાજાએ તેના સિપાઈઓને કહ્યું, આ ચક્કીબેનને ફુવારામાં નહાવા દો, દાડમના દાણા ખાવા દો અને એને આખો દિવસ ખૂબ મજા કરવા દો. ચક્કીબેન તો આખો દિવસ રાજાના મહેલમાં બગીચામાં આમથી આમ ફર્યા, દાડમના દાણા ખાધા, ફુવારામાં નાયા અને રાજાની ગાદી પર કૂદા કૂદ કરી ખૂબ મજા કરી. એટલે તો સાંજ પડી ગઈ, અંધારું થઈ ગયું. એટલે ચક્કીબેને કહ્યું, હવે તો હું મારા ઘરે જઈશ. રાજા અને રાણીએ કહ્યું, અરે આજનો દિવસ રોકાઈ જાઓ ને. ચક્કીબેને કહ્યું, ના ભાઈ ના, હું કાલે પાછી આવીશ. એમ કહી ચક્કીબેન તો ઉડતા ઉડતા જતા રહ્યા તેમના ઘરે. મજા આવી ને મિત્રો વાર્તા સાંભળવાની? તો હવે મને કહો, આપણે કોના જેવું બનવાનું છે? ચક્કીબેન જેવું. ચક્કીબેન કેવા હતા? બહાદુર. ચક્કીબેન કોઈનાથી ડરતા હતા નહીં. મજા આવી ને? આપણે ફરી મળીશું.
Bye bye.